નમસ્કાર મિત્રો, આજે આપણે જોઈશું હવેજ બનાવવાની રીત। તો જણાવશો આ હવેજ બનાવવા માટે શું શું જોશે? 3 કિલો મેથી કુરિયા, હા, મણ કેરી છે, ત્યારબાદ અને 5 થી 6 કિલો તેલ। કયું તેલ વાપરવાનું? સિંગ તેલ। તમે આમાં કયું વાપર્યું છે? અને સિંગ તેલ જ વાપર્યું। અને મીઠું જરૂરિયાત પ્રમાણે, પછી મરી 50 ગ્રામ, ચટણી જરૂરિયાત પ્રમાણે, 150 ગ્રામ વરિયાળી, હળદર જરૂરિયાત પ્રમાણે, અને આ છે ધાણાના કુરિયા 250, 15 થી 20 લવિંગ। હવે વઘારવા માટે તેલ મૂકીએ, ગેસ શરૂ કર્યું, મીઠું અને મરી અને આ લવિંગ, એટલે અત્યારે મિક્સ કરવાનું છે। શેમાં? મેથીના કુરિયામાં? મેથીના કુરિયામાં। આ 6 કિલો તેલ છે। હા, અને તેલ કેટલી વાર સુધી આપણે ગરમ કરીશું? ગરમ થઈ જાય એટલે એમાં લવિંગ નાખી દેવાનું, લવિંગ ઉપર આવી જાય એટલે તેલ ગરમ થઈ જાય। તેલ આવી ગયું છે, હવે આપણે આમાં લવિંગ ફોડી શકીએ। આ રીતે લવિંગ ઉપર આવી જાય એટલે તેલ આવી ગયું છે આપણું। ત્યારબાદ એને શું કરીશું? તેલ આવી ગયું એટલે હવે આપણે બોળામાં નાખી દેવાનું। ઓકે, તો તમે જોઈ શકો છો આ રીતે નાખે છે બોળામાં। આ રીતે પછી ઢાંકી દેવાનું। તેલ કેમ આટલું વધાર્યું? બોળામાં ગરમ નાખીને એટલે ઉભરો આવે એટલે આને ધીમે ધીમે નાખવાનું। ઓકે, આ રીતે હે ને? આ રીતે પછી પાછું નાખવાનું। બધું જ તેલ જોઈ જશે? હા। આ તેલ નાખ્યા બાદ કેટલો ટાઈમ સુધી રાખી મૂકવાનું? 5 કલાક અને આમ ઢાંકીને ઠંડુ થવા દેવાનું, પછી મસાલા ભેળવવાના। નકર ચટણીને એવું ભેળવીને ગરમમાં તો કાળું પડી જાય, એટલે એને ઠંડુ થાય પછી ભેળવવાનું। ઓકે, હવે 5 કલાક થઈ ગઈ એટલે નોર્મલ હતપ છે, એટલે હવે મસાલા ભેળવી દેવાના। આ ધાણાના કુરિયા છે। ઓકે, ધાણાના કુરિયાને પછી ત્યારબાદ પછી આપણે વરિયાળી નાખીશું। ઓકે, પછી હળદર નાખીશું, ચટણી નાખીશું, હવે આને હલાવીશું। તમે જોઈ શકો છો ખૂબ જ સરસ કલર આવી રહ્યો છે। સુગંધ પણ બહુ જ સરસ આવે છે। મિત્રો, તમે જોઈ શકો છો આ હવે જ આપણો બનીને તૈયાર છે હવે, અને આનો કલર પણ ખૂબ જ સરસ આવી ગયો છે। આ 12 માસ આનો કલર આવો ને આવો જ રહે છે, લાલ એકદમ। કેરીના ખોખા અને બોળ હવે જ કઈ રીતે મિક્સ કરવું એ તમે હવે પછીના વિડીયો પાર્ટ 3માં જોઈ શકશો। અને વધુ આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો।